ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું પાણીપુરીનું તીખું અને મીઠું પાણીની રેસીપી। તો 100% લારી ઉપર મળે તેવું જ આ પાણી બનીને તૈયાર થશે અને એકદમ ચોખ્ખું અને એકદમ ઓછા ખર્ચામાં તમે આ પાણી બનાવીને તૈયાર કરી શકશો અને સ્વાદમાં તો એટલું ટેસ્ટી લાગશે કે તમે વારંવાર આ પાણીને ઘરે બનાવવાનું જ પસંદ કરશો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં આપણે પાણીપુરીનું તીખું પાણી બનાવીશું। તો તેના માટે મિક્સર જારમાં 1 કપ ફ્રેશ ધાણાને વોશ કરીને કુમળા ડાળખા સહિત ઉમેરીશું। તો અહીંયા તમારે આ ધાણાને કુમળા ડાળખા સહિત જ ઉમેરવાના છે। આ રીતના જે કુમળા ડાળખા હોય છે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે ચટણીમાં। તો અહીંયા તમારે 1 કપ જેટલા ધાણા લઈ લેવાના છે અને હવે 1 કપ ધાણાની સામે આપણે અડધો કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાનને પણ સારી રીતે વોશ કરીને ઉમેરીશું। અહીંયા ફુદીનાના પાનનો તમારે ધાણા કરતાં અડધા માપનો યુઝ કરવાનો છે। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને 4 તીખા લીલા મરચાં ઉમેરીશું। અહીંયા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો, પણ આ પાણી થોડુંક ચટપટું અને તીખું હોય તો વધારે ટેસ્ટી લાગે છે। હવે બધી જ વસ્તુને પીસવા માટે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું। હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે સ્મૂથ પીસીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને પીસીને આ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। તો આ જ રીતે તમારે પેસ્ટ બનાવવાની છે। હવે આપણે એક બાઉલ લઈશું અને બધી પેસ્ટને બાઉલમાં ઉમેરીશું। હવે એ જ મિક્સર જારમાં આપણે એકદમ ઠંડુ હોય તેવું 1 કપ જેટલું પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને બાઉલમાં ઉમેરીશું। તો અહીંયા આ રીતે આપણે મિક્સર જારમાં પાણી ઉમેરીશું એટલે કોઈ પણ આપણી વસ્તુ વેસ્ટ નહીં જાય। અને હવે ફરીથી પાછું મિક્સર જારમાં 1 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને ફરીથી બાઉલમાં ઉમેરીશું અને ઉપરથી ફરી આપણે અડધા કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું। તો અહીંયા ટોટલી મેં 2.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા મેં બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। હવે પાણીને એકદમ ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે તેમાં મસાલા ઉમેરીશું। 1 ટીસ્પૂન સંચર પાવડર ઉમેરીશું। સંચર પાવડરનો ટેસ્ટ આ પાણીમાં એકદમ સરસ એવો લાગે છે। અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે રેગ્યુલર મીઠું ઉમેરીશું। અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું। અહીંયા જો આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ લીંબુના રસનો યુઝ વધારે કરી શકો છો। 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું। કાળા મરીના પાવડરનો ટેસ્ટ આ પાણીમાં એકદમ સરસ એવો લાગે છે। અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું। અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ડાયરેક્ટ જીરાનો પાવડરનો યુઝ નથી કરવાનો, શેકેલા જીરાના પાવડરનો જ યુઝ કરવાનો છે। 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું। હિંગનો ટેસ્ટ પાણીમાં એકદમ સરસ લાગે છે તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાની। અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા લાલ મરચું પાવડર નાખવું ટોટલી ઓપ્શનલ છે, પણ તેનાથી આપણા પાણીનો કલર એકદમ સરસ આવશે। 1 ટેબલ સ્પૂન પાણીપુરીનો રેડીમેડ મસાલો ઉમેરીશું। તો કોઈ પણ સારી એવી કંપનીનો યુઝ કરવાનો, તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। 1 લીંબુનો રસ ઉમેરી દઈશું। જો તમે આમચૂર પાવડર ના નાખ્યો હોય તો લીંબુના રસનો યુઝ તમારે વધારે કરવાનો। હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે તેને આ જ રીતે હલાવતા જઈશું એટલે એકદમ સરસ રીતે બધા જ મસાલા મિક્સ થઈ જશે। તો અહીંયા લગભગ 2 મિનિટ જેવું મેં બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે। તો હવે આ પાણીને આપણે ગાળી લઈશું। જો તમને ડાયરેક્ટ પસંદ હોય તો તમે ગાળ્યા વગર ડાયરેક્ટ પણ તેને સર્વ કરી શકો છો। હવે આ રીતે આપણે એક બાઉલ લઈશું અને તેના ઉપર મોટી ગળણી રાખીને પાણીને ગાળી લઈશું એટલે જે કંઈ રેસા હશે તે બધા જ અલગ થઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો મેં પાણીને એકદમ સરસ રીતે ગાળીને તૈયાર કરી લીધું છે અને આ રીતે જે કંઈ કોથમીર, આદુ અને મરચાંના રેસા હશે તે બધા જ અલગ થઈ જશે। તો તમારે આને ફેંકવાનું બિલકુલ પણ નથી। તમે જ્યારે પાણીપુરીના બટાકાનો મસાલો બનાવો તેમાં આ પેસ્ટનો યુઝ કરવાનો, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે। તો અહીંયા આપણું એકદમ ક્લીન અને એકદમ સ્મૂથ એવું પાણી બનીને તૈયાર થઈ ગયું છે। પાણીને તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનો। જો તમને કોઈ પણ મસાલો ઓછો લાગતો હોય તો તમે આ સ્ટેજ ઉપર મિક્સ કરી શકો છો, પણ તમે આટલા માપથી બનાવશો તો એકદમ પરફેક્ટ એવું તમારું પાણી બનીને તૈયાર થશે। તો હવે બજારમાં કે લારી ઉપર જે પાણીપુરીનું પાણી મળે છે તેવો દેખાવ આપવા માટે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખારી બુંદી ઉમેરી દઈશું।
તો ખારી બુંદી નાખવી ટોટલી ઓપ્શનલ છે. જો તમે પસંદ કરતા હોય તો નાખી શકો છો અને ના પસંદ કરો તો તેના વગર સ્કીપ કરીને પણ બનાવી શકો છો. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને તીખું ચટપટું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આંબલીનું મીઠું પાણી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા અડધો કપ જેટલી આંબલીને ગરમ પાણીમાં પલાળીને અડધો કલાક માટે રાખી દીધી હતી. તો આ રીતે ગરમ પાણીમાં આપણે આંબલીને પલાળીશું એટલે એકદમ ઝડપથી આપણી આંબલી સોફ્ટ થઈ જશે. હવે એક નાનું મિક્સર જાર લઈશું અને પાણી સહિત આપણી આંબલીને મિક્સર જારમાં ઉમેરીને એકદમ સ્મૂથ તેને પીસીને પલ્પ તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ આંબલીને પીસીને આ રીતનો સ્મૂથ પલ્પ બનાવીને તૈયાર કરી લીધો છે. પણ અત્યારે હજી પણ આપણા પલ્પમાં ઘણા બધા રેસા છે. આ રીતે આપણે બાઉલ પર ગળણી રાખીને બધા પલ્પને ગળી લઈશું એટલે જે કંઈ આંબલીના રેસા હશે તે બધા જ અલગ થઈ જશે અને એકદમ સ્મૂથ પલ્પ આપણો બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આંબલીના પલ્પને એકદમ સરસ રીતે ગાળી લીધો છે અને આ રીતે આંબલીના પલ્પમાં જે કંઈ રેસા હશે તે બધા અલગ થઈ જશે અને એકદમ સ્મૂથ આપણો પલ્પ બનીને તૈયાર થશે. હવે ગેસ ઉપર એક પેન રાખીશું અને બધા આંબલીના પલ્પને આ રીતે પેનમાં ઉમેરી દઈશું. તો અડધા કપ જેટલા આંબલીના પલ્પની સામે આપણે અડધા કપ જેટલો ગોળ ઉમેરીશું. તમે ઝીણો કટ કરીને ઉમેરવા માંગતા હોય તો એ રીતે પણ ઉમેરી શકો છો. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 2 મિનિટ માટે આંબલીના પલ્પને ગોળ સાથે ઉકળવા દઈશું. અને 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું રેગ્યુલર મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો કાળા મરીનો પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને હવે અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો આ મસાલાથી આપણી ચટણીમાં એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. હવે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા અડધા કપ જેટલા ગોળ અને અડધા કપ જેટલા આંબલીના પલ્પની સામે 1 કપ જેટલું પાણી યુઝ કરીશું અને હવે એકદમ સારી રીતે મિક્સ કરીને હાઈ ગેસની ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે તેને ઉકળવા દઈશું. તો અહીંયા ચટણીને ઉકળતા લગભગ 7 થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે ચટણીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ ચટણી ઠંડી થયા પછી હજી પણ થોડી ઘાટી થશે. તો આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે ચટણીને ઠંડી થવા માટે રાખી દઈશું. મેં ચટણીને બાઉલમાં નીકાળી લીધી છે અને આપણી ચટણી એકદમ સરસ રીતે ઠંડી પણ થઈ ગઈ છે અને ચટણીની કન્સિસ્ટન્સી ચેક કરીએ તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી ચટણી એકદમ સરસ રીતે ઘાટી થઈ ગઈ છે. તો આ રીતે તમે ચટણી બનાવીને તેને 2 થી 3 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો આ ચટણીનો તમે ચાટ કે ભેળમાં પણ યુઝ કરી શકો છો. હવે આપણે આમાંથી મીઠું પાણી બનાવીશું. તો અડધા કપ જેટલી આપણે આંબલીની ચટણીને આ રીતે બાઉલમાં ઉમેરીશું અને બાકીની ચટણીને આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દઈશું. અને હવે ફરીથી આપણે 2 કપ જેટલું એકદમ ઠંડુ હોય તેવું પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે આપણે ચટણીને પાણી સાથે મિક્સ કરી લઈશું. તો તમારી પાસે આ રીતની ચટણી બનાવેલી પહેલાંથી તૈયાર હશે તો આ પાણી એકદમ ઝડપથી ફક્ત 2 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને મીઠું એવું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે ઉપરથી આપણે ફરીથી ખારી બુંદી ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ મીઠું અને ચટાકેદાર આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે ક્યારે આ રીતે પાણીપુરી માટેનું તીખું અને મીઠું પાણી ઘરે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઓછા સમયમાં અને ઓછા ખર્ચામાં એકદમ ક્લીન પાણી તમે બનાવીને તૈયાર કરી શકશો અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.